નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. ગુજરાતમાં પેપર લીકની ઘટનાઓને રોકવા માટે સરકાર હવે કડક કાયદો લાવવા જઈ રહી છે. પેપર લીક મામલે આજે વિધાનસભાના ગૃહમાં બિલ રજૂ કરાયું છે. આ બિલને જાહેર પરીક્ષા અધિનિયમ બિલ નામ આપવામાં આવ્યું છે. ગુજરાત જાહેર પરીક્ષા વિધેયક 2023 સરકાર લાવશે. બજેટ સત્રમાં રાજ્ય સરકાર આ વિધેયક પસાર કરાવશે. વિધેયકની કોપી ધારાસભ્યોને આપવામાં આવી છે. પેપર લીકની જવાબદારોને 10 વર્ષ સુધીની જેલ અથવા તો 1 કરોડ રૂપિયાનો દંડ થશે તેવો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ સસ્તું થઈ શકે છે. દેશમાં મોંઘવારી વચ્ચે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલ એમ અન્ય ઇંધણના પર ટેક્સમાં ઘટાડો કરી શકે છે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે ઉદ્યોગ સંગઠનના એક કાર્યક્રમમાં સંકેત આપ્યો છે કે જો રાજ્યો સંમત થશે તો સરકાર પેટ્રોલિયમ ઉત્પાદકોને જીએસટી હેઠળ લાવશે. મહત્વનું છે કે રિટેલ ફુગાવાને અંકુશમાં રાખવા માટે સરકાર મકાઈ અને ઇંધણ પણ ટેક્સના દર ઘટાડી શકે છે. આવું થશે તો પેટ્રોલ અને ડીઝલ સસ્તું થઈ શકે છે. કોરોના કરતાં પણ ખતરનાક વાયરસ આવી રહ્યો છે ગુજરાતમાં. કોરોના કરતાં પણ વધુ ખતરનાક માર્બર્ગ નામનો વાયરસ હવે સામે આવ્યો છે. WHOએ આ અંગે ચેતવણી જાહેર કરી છે. આ વાયરસને કારણે 9 લોકોના મોત થયા છે. વાયરસને પકડવામાં આવ્યા પછી 88% મૃત્યુ થઈ શકે છે. માર્બર્ગનો જન્મ ચામાચીડિયામાંથી થયો છે તેવું અનુમાન છે. તેના લક્ષણો ઝાડા, ખૂબ જ તાવ, લોહીની ઉલટી થવી, માથાનો દુખાવો. તેનું સૌથી ખતરનાક લક્ષણ નાક અને પેઢામાંથી લોહી આવવું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોંઘવારીની આગમાં તેલ હજુ પણ મોંઘું થઈ શકે છે. શિવરાત્રી પહેલાં સિંગતેલના ડબ્બામાં ભાવમાં સતત 3 દિવસમાં રોજ 40થી 50થી વધારો જોવા મળે છે. અત્યારે હાલમાં સિંગતેલનો ભાવ 2900ને પાર પહોંચી ગયો છે. જો દર્શક મિત્રો તમે રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો અને બાજુમાં આપેલ બે લાઇક બટન દબાવવાનું ના ભૂલશો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બીજા દર્શક ભાઈઓને મોકલવા વિનંતી.